હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું ફક્ત 2 જ મિનિટમાં ગરમીમાં પીવાની મજા આવી જાય એવો ઠંડો ઠંડો કાળી દ્રાક્ષનો મિલ્કશેક। આ મિલ્કશેક બનાવવો ખૂબ જ સરળ છે, નાના બાળકો પણ આરામથી એને બનાવીને પી શકે છે। ઉનાળાની ગરમીમાં આ મિલ્કશેક ખૂબ જ રિફ્રેશિંગ ફિલિંગ આપશે। તો જો તમે ક્યારે આ બ્લેક કરન્ટ મિલ્કશેક પહેલાં ના પીધો હોય તો એકવાર એને ચોક્કસથી બનાવજો, એ ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે એક મોટું મિક્સર જાર લઈ લઈશું। એમાં આપણે 2 સ્કૂપ જેટલો બ્લેક કરન્ટ આઈસ્ક્રીમ ઉમેરી દઈશું। આઈસ્ક્રીમની રેસીપી મેં પહેલાં જ ચેનલ પર શેર કરેલી છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ। અને આગળ પણ હું તમારી સાથે બીજી એક રેસીપી પણ આની શેર કરવાની છું। હવે એની અંદર આપણે 1 કપ જેટલું એટલે કે 200 ml જેટલું ફૂલ ફેટ ઠંડુ દૂધ ઉમેરી દઈશું। બધી જ વસ્તુ આપણે ઠંડી જ લેવાની છે। 3 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં કાળી દ્રાક્ષનો સિરપ ઉમેરી દઈશું। આ બ્લેક કરન્ટ સિરપ કેવી રીતે બનાવવો એની પણ રેસીપી મેં ચેનલ પર પહેલાં શેર કરેલી છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની પણ હું લિંક આપી દઈશ। તો હવે આ બધી જ વસ્તુને આપણે સરસ બ્લેન્ડ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો ફક્ત 2 જ મિનિટમાં આપણો કાળી દ્રાક્ષનો મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયો છે। આની અંદર મેં ખાંડ નથી ઉમેરી કારણ કે આઈસ્ક્રીમ અને સિરપ બંને ઓલરેડી મીઠા હતા। તો અહીંયા મેં એક કાચનો ગ્લાસ લઈ લીધો છે, એને આપણે થોડા સિરપથી અનઇવનલી ડેકોરેટ કરી લઈશું। બ્લેક કરન્ટ સિરપને જ મેં પાઇપિંગ બેગમાં ભરી લીધો છે। આ રીતે જો તમે મિલ્કશેક બનાવીને કોઈને પણ સર્વ કરશો તો ખૂબ જ અટ્રેક્ટિવ દેખાશે। તમે ચાહો તો ડાયરેક્ટલી પણ એને સર્વ કરી શકો છો। તો અહીંયા આ ગ્લાસને મેં સરસ ડેકોરેટ કરી લીધો છે। હવે આપણે ગ્લાસની અંદર આપણો મિલ્કશેક સર્વ કરી લઈશું। જો પહેલેથી જ તમે આ રીતે એનો સિરપ બનાવીને રાખ્યો હશે તો જ્યારે પણ મન કરે ફક્ત 2 જ મિનિટમાં તમે આ મિલ્કશેક બનાવીને પી શકો છો। પીવામાં એ એકદમ ક્રીમી અને ટેસ્ટી લાગે છે। હવે ઉપરથી આપણે જે ફીણ બન્યો છે મિલ્કશેકમાં એ આ રીતે ચમચીથી લઈને ઉપર મૂકી દઈશું। એનાથી મિલ્કશેક આપણું એકદમ ફ્રોથી બનશે। હવે ઉપરથી આપણે થોડા બ્લેક કરન્ટ સિરપથી અને ઝીણા સમારેલા પિસ્તાથી એને ગાર્નિશ કરી દઈશું, જેથી દેખાવમાં પણ એ સુંદર લાગે। તો આ ગરમીઓમાં તમે પણ આ મિલ્કશેકની રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।